આ પણ સર્વને સ્વામિનારાયણ ભગવાને કૃપા કરીને જેવા સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજ છે ને એવા આપણને બનાવ્યા. આપણને એટલે દેહને નહીં હો, આપણને બનાવ્યા એટલે દેહને એવો નથી બનાવ્યો, એ તો પાડી દીધો પૂતગળ. આપણા જીવાત્માને ભગવાને કૃપા કરીને પોતા રૂપ કર્યો છે, પુરુષોત્તમ રૂપ કર્યો છે અને પોતા રૂપ કરી પોતાની મૂર્તિમાં રાખ્યા છે. હવે ધ્યાન કેવી રીતે કરવું? ધ્યાન કરવું જોઈએ, ધ્યાન કરવું જોઈએ. ધ્યાન કેવી રીતે, કઈ સમજણ પહેલાં કેળવવી જોઈએ? તો પ્રથમ મુમુક્ષુ, દુઃખી મુમુક્ષુ બધા જીવડા ભગવાન સ્વામિનારાયણ ભગવાનના શરણે આવે. સ્વામિનારાયણ ભગવાન પોતાના મુક્ત પુરુષ દ્વારા એ દુઃખી જીવને શરણે સ્વીકારે, એનો હાથ ઝાલે, એને વર્તમાન આપે. વર્તમાન ધરાવવાનો વિધિ. તું આજે ભગવાનના શરણે આવ્યો છે, તું દુઃખી છે, સુખી થવા આવ્યો છે, તો આજે તારો હાથ કેવળ કૃપા કરી સ્વામિનારાયણ ભગવાન ઝાલ્યો છે, એમને ઝાલ્યો છે, તને પોતાના શરણે સ્વીકાર્યો છે. આજથી તારા ઉપર જે પાપનો બોજો હતો, પુણ્યનો બોજો હતો, પુણ્ય પણ બોજારૂપ છે હો, પાપ જ બોજારૂપ છે એમ નથી, પુણ્ય પણ બોજારૂપ છે. પાપ જેમ ભોગવવું પડે એમ પુણ્ય પણ ભોગવવું પડે છે. પાપ જેમ ભોગવવું પડે એમ પુણ્ય પણ ભોગવવું પડે છે. અને પુણ્ય ભોગવવું પડે સ્વર્ગાદી લોકમાં જઈને, એ ભગવાનના અચળધામને પ્રાપ્ત કરવામાં એટલું વિઘનરૂપ થયું. શું થયું? સમજ્યા? પુણ્યનો ભોગ થાય છે સ્વર્ગલોકમાં. ભગવાનના ધામમાં જતા સ્વર્ગલોક તો નરક તુલ્ય છે. ત્યાં પહોંચતા વચ્ચે એટલો વિલંબ કરે. શું કરે? અટકાયત કરે. એટલે તું આ તારા પાપના બોજાથી તને મુક્ત કરું છું, પુણ્યના બોજાથી તને મુક્ત કરું છું. તારા આ જન્મના ને અનેક જન્મના જે કર્મના બોજા છે, એક કરોડ કર્મને કોટડીઓ જેવો, એમાંથી તને રહિત મુક્ત કરું છું. તારા ઉપર હવે કોઈ અદેવનો ભય નથી, હું અભય હસ્ત ધરું છું. તારા પર કોઈ દેવનો ભય નથી, તને એનાથી મુક્ત કરું છું. બસ તારા પર કોઈનું એમનું કે કોઈનું કર્તવ્ય નથી, કાર્ય નથી. બસ તારો બેલી હું થાઉં છું. એટલે બધા મુમુક્ષુને બધા જ ભયથી છોડાવે છે. તને 3 દેહથી પૃથક કરવું છું. સ્થૂળ સૂક્ષ્મ ને કારણ આવરણમાં દેહ રહ્યો છે, એમાંથી પૃથક કરવું છું. 3 અવસ્થાઓથી પૃથક કરવું છું. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ. 3 ગુણથી મુક્ત કરું છું. સત્વગુણ, રજોગુણ, તમોગુણ. 14 ઇન્દ્રિયો, 10 ઇન્દ્રિયોને 4 અંતઃકરણથી તને પૃથક કરું છું. 14 ઇન્દ્રિયોના દેવતાથી પૃથક કરું છું. 10 પ્રાણથી પૃથક કરું છું. આ 57ના ટોળામાંથી તને જુદો કરું છું. આ 57નું ટોળું માયાનું ટોળું છે, માયાનો વિકાર છે. અને માયા આખી દુઃખરૂપ છે, નરકરૂપ છે. તને બધાથી મુક્ત કરું છું. કે તારા ઉપર હવે કોઈનો ભય નહીં. આ બધા તને જુદો કર્યો. હવે જીવ ચૈતન્યમય છે. હું માથાનો એક વાળ લઈએ, એનો આગળના ભાગનો એક ટુકડો લઈએ કાપીને,
એક ટુકડાના 100 ટુકડા કરીએ, એમાંથી એક ટુકડો લઈએ, એના ફરીથી 100 ટુકડા કરીએ. વેદાંતમાં જીવ કેવો છે બ્રહ્મસૂત્રમાં સમજાવે છે. શ્રીજી સંમત વિશિષ્ટાદ્વૈત સિદ્ધાંત સાગરમાં સમજાવે છે જીવ કેવો છે, આટલો સૂક્ષ્મ છે. વૈજ્ઞાનિકોએ આટલી સંશોધન શોધ બધી કરી છે, પણ હજુ સુધી કોઈ જીવને પકડી શક્યા? હજુ સુધી કોઈ જીવને પકડી શક્યા નથી. એટલો બધો સૂક્ષ્મ જીવ છે. અને છે ચૈતન્ય વસ્તુ, સત્ય વસ્તુ છે. એ છે તો આ પૂદગળ આખું ચાલે છે, આમાંથી ઉઠી જાય તો ક્ષણવારમાં ચેષ્ટા રહિત બની જાય. એ બધાથી પૃથક કર્યો આવો ચૈતન્ય અતિ સૂક્ષ્મ જીવ, એને ભગવાને કહ્યું કે હું કૃપા કરીને તું અતિ સૂક્ષ્મ છે એને મહારાજ તેજરૂપ બનાવ્યો, અક્ષરધામ રૂપ. અને આપણને તો બાપાશ્રીએ જ્ઞાન આપ્યું, એથી ને પણ આગળ ભગવાને કૃપા કરી અણુરૂપ જે જીવાત્મા એને 57 અટવાળને મુક્ત કરી, કેવળ કૃપા કરી. જેવા ઘનશ્યામ પ્રભુ છે, દ્વિભુજ, 2 ભુજાવાળા, સૌમ્ય મૂર્તિ, કિશોર મૂર્તિ. મૂછનો દોરો ફૂટું ફૂટું થઈ રહ્યો હોય એ કિશોર, 14 વર્ષનો બાળ. મૂછ પડાયા પછીનો નહીં, પછી યુવાન કહેવાય. શું કહેવાય? મૂછ પડાવો પછી યુવાનીમાં આવી ગયા. મૂછનો દોરો ફૂટું ફૂટું થઈ રહ્યો હોય, કેટલો સ્માર્ટ દેખાય. એવા ઘનશ્યામ પ્રભુ કિશોર મૂર્તિ છે, તેજોમય મૂર્તિ છે, દિવ્ય મૂર્તિ છે. એવો ને એવો ભગવાન કે જેવો હું છું એવો હું તને બનાવું છું. આ પણ સર્વને સ્વામિનારાયણ ભગવાને કૃપા કરીને જેવા સ્વામિનારાયણ ભગવાન ઘનશ્યામ મહારાજ છે ને એવા આપણને બનાવ્યા. આપણને તો આ દેહને નહીં હો, આપણને બનાવ્યા એટલે દેહને એવો નથી બનાવ્યો. દેહ તો પાડી દીધો પૂદગળ. આપણા જીવાત્માને ભગવાને કૃપા કરીને પોતા રૂપ કર્યો છે, પુરુષોત્તમ રૂપ કર્યો છે. અને પોતા રૂપ કરી પોતાની મૂર્તિમાં રાખ્યા છે. તે પણ સાકારની સાકારમાં લીનતા કોઈ દૃષ્ટાંત મળે નહીં. એક કાલાવત છેદેન, એક સ્થાનાવત છેદેન. 2 વસ્તુ ક્યારે રહી શકે નહીં. આ સિદ્ધાંત એક જ સમયમાં અને એક જ સ્થાનમાં 2 વસ્તુ સંભવે નહીં. આ પુસ્તક એક બેગ હોય, બેગમાં વસ્તુ ભરી પછી કાઢીને બીજી વસ્તુ ભરી શકાય બીજી વખત, પણ સમય ભિન્ન થઈ ગયો. ભલે સ્થાન બેગ એક રહે પણ સમય ભિન્ન. આ એમાં ભરાણી, આ ભરાણી પણ વારા ફરતી. એક કાલાવત છેદેને નહીં, સમય બંનેનો પૃથક થઈ ગયો. અને એક સ્થાનમાં એક કાલાવત છેદેને અને એક સ્થાનમાં એક સ્થાનાવત છેદેને પણ 2 વસ્તુ ભેગી રહી શકે નહીં. જ્યારે આ હોય ત્યારે પેલું ન હોઈ શકે. કંઈની જેટલી કદ હોય કદમાં એને રાખવા બીજું સ્થાન જોઈએ, બહાર મૂકવું પડે, બીજે મૂકવું પડે. પણ કેવી કરામત છે સ્વામિનારાયણ ભગવાનની. એક કાલાવત છેદેન એક સ્થાનાવત છેદેન કોટાન કોટી મુક્તોને સ્વામિનારાયણ ભગવાને પોતારૂપ કોટાન કોટી મુક્તોને પોતાની મૂર્તિમાં લીન કર્યા છે. ભગવાનની મૂર્તિમાં કેટલા મુક્તો છે કહો? સંખ્યા ખરી કરી કોઈ? અનંત કોટી મુક્ત. 1 નહીં, 50 નહીં, 100 નહીં, 1000 નહીં, લાખ નહીં, કરોડ નહીં, અનંત કોટી, કરોડો ગુણ્યા કરોડો. સ્વામિનારાયણ ભગવાને પોતાની મૂર્તિમાં પોતા તુલ્ય કહીને મુક્તને રાખ્યા છે. અને બધા જ એકી સાથે એક મૂર્તિનું સુખ ભોગવે છે. આ ભગવાનની કરામત છે. શું છે? આપણને પોતારૂપ કરી પોતાની મૂર્તિમાં રાખ્યા છે. હું મૂર્તિમાં જ છું. મહારાજ બેઠા છે, મહારાજ ગાડી હાંકે છે, મહારાજ જમે છે, મહારાજ સ્નાન કરે છે,
માં જ વસ્ત્ર પરિધાન કરે છે. દરેક ક્રિયા મૂર્તિમાં રહીને કરતા શીખવાનું. આ ધ્યાન, આ સમજણ પહેલા કેળવવાની. શું કરવાની? હું મૂર્તિમાં છું, જેમ મહારાજ છે એમ જ મને રાખ્યો છે. આમ મહારાજ છે, હું આમ બેઠો છું એમ નહીં, એ સ્થિતિ આપણે નહીં. મૂર્તિમાં જ છું. અને આ મૂર્તિમાં આ સમજણથી રહેવું એ આપણા બુદ્ધિ બળે રહેવાતું નથી. ફક્ત એમની કૃપાથી આ સમજણ અને રહેવાય છે. બસ કૃપાથી મને પોતારૂપ કહી પોતાની મૂર્તિમાં રાખ્યો છે. હું મૂર્તિમાં જ છું. આ સમજણ એવી ઠાવકી ઘેર બેસાડવાની. આમાં હવે કદાચ આપણું મન કુતર્ક કરે, એટલે આ બે વસ્તુ ભેગી તો કેમ રહી શકે? શાખાની શાખામાં લીનતા થાય જ કોઈ દૃષ્ટાંત મળે નહીં. વૃક્ષે ખગવત કહીએ સમજાવવા, વૃક્ષમાં ખગ કહેતા પક્ષી. ઘાટું આંબાનું ઝાડ હોય ને પક્ષી આવીને ઉડીને બેઠા અંદર, તો બહાર દેખાય નહીં. વૃક્ષમાં પક્ષીનું ટોળું લીન થઈ ગયું, પણ દરેક પક્ષી ભિન્ન ભિન્ન સ્થાને બેઠા છે. આંબાની ભિન્ન ભિન્ન ડાળીએ બેઠા છે. વૃક્ષે ખગવત દૃષ્ટાંત અપાય, અને દૃષ્ટાંત હંમેશા એકદેશી હોય. કોઈ પણ દૃષ્ટાંત જો સમગ્ર એક પોઈન્ટથી દૃષ્ટાંત સમાન થઈ જાય તો એ દૃષ્ટાંત ન રહે, એ દ્રાષ્ટાંતિક સિદ્ધાંત થઈ ગયો. 100% એ આ તો એ આ ન રહ્યું, એ જ એક જ થયું. દૃષ્ટાંત હંમેશા એકદેશી હોય. આ સિદ્ધાંત દૃષ્ટાંત હંમેશા એકદેશી હોય. કાંઈક સાદૃશ્ય હોય, એમાં બધું જ સાદૃશ્ય ન હોય. સંપૂર્ણ સાદૃશ્ય તો પોતે જ આવી ગયો, બીજો રેડ ને. દૃષ્ટાંત હંમેશા એકદેશીય હોય. એટલે આ સ્થિતિ સમજાવવા ગમે તે દૃષ્ટાંત આપીએ. સાંઈ બાબા કે દૃષ્ટાંત કોઈ બંધ બેસે નહીં, રીતિ અજબ છે આ તો. વૃક્ષે ખગવત કહીએ, ઝાડમાં પક્ષીઓ લીન થઈ ગયા, બહાર દેખાય નહીં, પણ દરેક ભિન્ન ભિન્ન ડાળીએ બેઠા છે. આખા વૃક્ષમાં પક્ષી લીન થયું નથી. જડે મીનવત કહીએ, પાણીમાં જે માછલું રહે છે, પણ માછલું અહીં હોય ત્યારે સામાના છેડે ન હોય, એ એક દેશસ્થ છે. વાણા તળાના ન્યાયથી કહીએ, ઘણું ઓતપ્રોત થયા તો પણ વાણો અને તાણો સૂક્ષ્મ દ્રષ્ટિએ જોઈએ તો ઊભા તારે જુદા છે અને આડા તારે જુદા છે, બે વચ્ચે જગ્યા. એટલે દૃષ્ટાંત કોઈ બંધ બેસે નહીં, રીતિ અજબ છે આ તો. ફક્ત વિશ્વાસ. શું છે આમાં? વિશ્વાસ કેળવવાનો. બસ મને ભગવાને કૃપા કરી, પોતારૂપ કરી, માયાથી મુક્ત કરી, પોતારૂપ કરી, પોતાની મૂર્તિમાં રાખ્યો. હવે હું મૂર્તિમાં જ છું. આ ઘેર ઠાવકી પેલા બેસવી જોઈએ. જો આમાં હચું ડકું રહે ત્યાં સુધી ધ્યાન માર્ગમાં ગતિ થાય નહીં. સમજણ તો ઠાવકી થવી જ જોઈએ. પ્રથમ સમજણ આ ઠાવકી કરવાની. બસ મને પોતારૂપ મૂર્તિમાં જ રાખ્યો છે, હું મૂર્તિમાં જ છું.